Next example is construct a Newton forward interpolation formula from the data. ડેટામાં ઇક્વલ ઇન્ટરવલ આપેલા છે જેમાં સબ ઇન્ટરવલની લેન્થ 2 છે. 6 minus 4 is 2, 8 minus 6 is 2, 10 minus 8 is 2. તો ન્યૂટન ફોરવર્ડ એપ્લાય કરી શકે. કેના માટે? તો યુઝ ઇટ ફોર ફાઇન્ડ ધ વેલ્યુ ઓફ y ફોર x ઇઝ ઇક્વલ ટુ 5. એટલે x બરાબર 5 માટે એટલે 5 કી આવે મીનથી ઉપર આવે તો ફોરવર્ડ એપ્લાય કરી શકે. તો x બરાબર 5 લેવાનું છે અને ન્યૂટન ફોરવર્ડ આપણે એપ્લાય કરવાની છે. તેના માટે ન્યૂટન ફોરવર્ડ ડિફરન્સ ટેબલ બનાવવું પડે. તો એક્સની વેલ્યુ પુટ કરો, વાયની વેલ્યુ પુટ કરો. ડેલ્ટા વાયની કઈ રીતે મળશે? 3 minus 1 એ વચ્ચે લખો, 8 minus 3 એ વચ્ચે લખો, 16 minus 8 is વચ્ચે લખો. એ રીતે ડેલ્ટા ક્યુબ વાય સુધી વેલ્યુ મળશે. એ પણ 0 મળે છે તો ડેલ્ટા સ્ક્વેર વાયની વેલ્યુ અહીંયા સુધી ફોર્મ્યુલા લખવાની. તો ન્યૂટન ફોરવર્ડ ઇન્ટરપોલેશન ફોર્મ્યુલા એ લખો તો એ શું છે? y ઇઝ ઇક્વલ ટુ y0 પ્લસ પી ડેલ્ટા y0 પ્લસ પી ઇન્ટુ પી માઇનસ 1 ડિવાઇડ બાય 2 ફેક્ટોરિયલ ડેલ્ટા સ્ક્વેર y0 અને બાકીની બધી ટર્મ 0 થશે. જેમાં પીની વેલ્યુ ફાઇન્ડ કરવા માટે x0ની વેલ્યુ શું છે? એટલે એક્સની કોલમમાં પહેલી વેલ્યુ x0 આપે તો x0 બરાબર 4. y0ની કોલમમાં એમાં પહેલી વેલ્યુ એ 1 છે તો y0 ઇઝ ઇક્વલ ટુ 1. અને એક્સની વેલ્યુ શું લેવાની છે? એ રકમમાં આપેલી છે એમાં લેવાની છે 5. તો પીની વેલ્યુ શું મળે? x માઇનસ x0, x એટલે 5, x એટલે 5, x0 એટલે 4 ડિવાઇડ બાય 2 એટલે 1/2 એટલે 0.5. પણ અહીંયા પોલિનોમિયલ ફાઇન્ડ કરી છે. પોલિનોમિયલ શબ્દ આવે એટલે એક્સની જગ્યાએ કાંઈ મૂકવાનું નથી શરૂઆતમાં, પછીથી x ઇઝ ઇક્વલ ટુ 5 મૂકવાનું. અહીંયા શું પોલિનોમિયલ કન્સ્ટ્રક્ટ કરવાનું કીધું છે. એટલે પોલિનોમિયલ ક્યારે બને? જો એક્સના એક્સ રાખો ત્યારે. બધી વેલ્યુ પુટ કરો તો ખાલી ફિક્સ વેલ્યુ મળે, જે આમાં sin 52માં આપણે કહી હતી એ રીતે. તો જ્યાં પોલિનોમિયલ ફાઇન્ડ કરવાનું કહીએ ત્યાં પીની વેલ્યુમાં એક્સના એક્સ જ રાખવાના. x0ની વેલ્યુ પુટ કરો, hની પુટ કરો. એટલે x0ની 4 છે અને hની 2 છે. અને આ ફોર્મ્યુલામાં પુટ કરો બધી વેલ્યુ. એટલે કે પીની વેલ્યુ, ડેલ્ટા y0ની વેલ્યુ, ડેલ્ટા સ્ક્વેર y0ની વેલ્યુ, પછી એનું કેલ્ક્યુલેશન કરો અને બાકીની વેલ્યુ 0 છે તો અહીંયા સ્ટોપ થઈ જાય. એનું કેલ્ક્યુલેશન કરો તો મળશે 1 પ્લસ એક્સ માઇનસ 4. અહીંયા 2 ટુ કેન્સલ, સો 1 પ્લસ એક્સ માઇનસ 4. અહીંયા મળશે એક્સ માઇનસ 4. અહીંયા એલસીએમ લઈ તો બનશે એક્સ માઇનસ 4 માઇનસ 2 ડિવાઇડ બાય 2 એટલે એક્સ માઇનસ 6 ડિવાઇડ બાય અહીંયા એલસીએમના 2, આ 2 અને આ 2 એટલે બનશે 8 ઇન્ટુ 3. તો એ બનશે y ઇઝ ઇક્વલ ટુ 3x² ડિવાઇડ બાય 8 માઇનસ 11/4 ઇન્ટુ એક્સ પ્લસ 6. આ મળી પોલિનોમિયલ, ન્યૂટન ફોરવર્ડ ઇન્ટરપોલેશન પોલિનોમિયલ. એટલે આ પોલિનોમિયલ મળી ગઈ. હવે શું ફાઇન્ડ કરવાનું કીધું હતું? x બરાબર 5 મૂકવાનું કીધું હતું રકમમાં. તો x બરાબર 5 આ પોલિનોમિયલમાં પુટ કરો, એ મળશે y ઓફ 5. એ તમારો ફાઇનલ આન્સર. એક્ઝામ્પલ નંબર 3 એ પણ ઇઝી જ છે તો એ તમે જાતે કરી શકો. અહીંયા ફાઇન્ડ કરવાનું કીધું છે. ન્યૂટન બેકવર્ડ આપેલું છે, ન્યૂટન બેકવર્ડથી ફાઇન્ડ કરો. ન્યૂટન બેકવર્ડથી ફાઇન્ડ કરવાનું છે. એટલે બેકવર્ડ ડિફરન્સ ટેબલ પણ એ જ રીતે બને, નીચેમાંથી ઉપર બાદ કરો. અને આમાં પીની વેલ્યુ એક ખાસ જોવાની છે. પીની વેલ્યુ અહીંયા એક્સની જગ્યાએ ટી છે, ટી વેરિયેબલ વાપરો છે. તો જ્યાં એક્સ એન દેખાય અહીંયા ટી એન, તો પીની વેલ્યુ આમાં શું આવે? એક્સ માઇનસ એક્સ એન ડિવાઇડ બાય એચ. અહીંયા ટી વેલ્યુ છે તો ટી માઇનસ ટી એન. ટી એન વેલ્યુ એટલે ટીની કોલમમાં છેલ્લી વેલ્યુ એટલે 11. તો ટી એન બરાબર 11. અને એ એનની જરૂર પડશે તો એની કોલમમાં છેલ્લી વેલ્યુ એટલે એ એન. એ જ રીતે લામડા એ એન એટલે છેલ્લી વેલ્યુ, લામડા સ્ક્વેર એ એન એટલે આ બધી છે વેલ્યુનો યુઝ થશે. ફોર્મ્યુલામાં એ એન એટલે છેલ્લી વેલ્યુ,
લામડા an એટલે આ વેલ્યુ, એ જ રીતે એનસો ઓન આ બધી વેલ્યુ પુટ થશે. તો પીની વેલ્યુ ફાઇન્ડ કરી. ટી બરાબર 9 માટે ફાઇન્ડ કરવાનું છે, રકમમાં વાંચો તો ટી બરાબર 9 માટે. એટલે આ ફોર્મ્યુલા ટ્રાન્સફોર્મ થશે ટી માઇનસ ટી એન ડિવાઇડ બાય એચ. ટી બરાબર 9 મૂકો, ટી એન એટલે 11 ડિવાઇડ બાય 3, એચ એટલે 5 માઇનસ 2 એટલે 3. ઇક્વલ ઇન્ટરવલ છે એટલે એચ બરાબર આવશે 3. તો પીની વેલ્યુ મળી -2/3. એ ફોર્મ્યુલામાં પુટ કરો એટલે મળશે 79.183951. નેક્સ્ટ એક્ઝામ્પલ. એમાં પણ આ થોડોક જુદા પ્રકારનો એક્ઝામ્પલ છે. તો ફ્રોમ ધ ફોલોઈંગ ડેટા એસ્ટિમેટ ધ નંબર ઓફ પર્સન હેવિંગ ઇન્કમ, એટલે 3500 થી 4000 વચ્ચે ઇન્કમ હોય એવા કેટલા નંબર ઓફ પર્સન છે એ ફાઇન્ડ કરવાના છે. તો ઇન્કમ બિલો એટલે 500 કરતાં ઓછી ઇન્કમ હોય એવા 6000 પર્સન છે. 500 થી 1000 વચ્ચે ઇન્કમ હોય એવા 4250 પર્સન છે. એ રીતે 3000 થી 4000 ઇન્કમ હોય એવા 650 પર્સન છે. તો ફર્સ્ટ વી પ્રિપેર ધ ક્યુમ્યુલેટેડ ફ્રીક્વન્સી ટેબલ બિલો. એટલે કે આ રીતે આપણે આ ટેબલને આપણે ટ્રાન્સફોર્મ કરીશું. કેમ કે આવા પ્રકારના ડેટા હોય તો એ કંઈ આપણે ફોર્મ્યુલા યુઝ કરી શકીએ નહીં. તો એને ટ્રાન્સફોર્મ કરી કઈ રીતે, તો અહીંયા ઇન્કમ બિલો હતી એને આપણે લેસ ધેન આપી દીધું. એટલે 1000 અથવા 1000 કરતાં ઓછી ઇન્કમવાળાની સંખ્યા કેટલી, તો અહીંયા 500ની સંખ્યા એડ થાય અને 500 થી 1000 વચ્ચેની સંખ્યા એડ કરો એવા 1000 અથવા 1000થી ઓછી સંખ્યા આવે. તો 6000 પ્લસ 4250 એટલે 10250 પર્સન આવે. કેમ કે આનો મતલબ શું થાય, 1000 અથવા 1000 કરતાં ઓછી ઇન્કમવાળા પર્સન એટલે આ બધા પર્સન આવે, આ બંનેનો સરવાળો એ અહીં લખવાનો. હવે 2000 અથવા 2000 કરતાં ઓછી સંખ્યા એટલે અહીંયા સુધી આવે. એટલે આ ત્રણેય જે પર્સનની સંખ્યા રહે એનો સરવાળો થાય. 2000 અથવા 2000 કરતાં ઓછી ઇન્કમ હોય એવા પર્સન થાય. એટલે આ સંખ્યા, આનો સમ શું થાય, એટલે આ સંખ્યા પ્લસ આ સંખ્યા એટલે મળશે 13850. હવે 3000 અથવા 3000 કરતાં ઓછી એટલે આ બધાનો સરવાળો એ અહીંયા પુટ કરો. અહીંયા આવશે. ને 4000 અથવા 4000 કરતાં ઓછી ઇન્કમ એટલે આ બધાનો સરવાળો કરો એ આવશે અહીંયા વેલ્યુ. એટલે એક ફિક્સ ટેબલ બની ગયું જેમાં ઇક્વલ ઇન્ટરવલ છે, ડિસ્ટન્સ શું છે 1000નું, ઇક્વલ ઇન્ટરવલવાળા લેન્થ છે. તો નાવ ડિફરન્સ ટેબલ હવે તમે બનાવી શકો કેમ કે એક્સની વેલ્યુ ફિક્સ મળી ગઈ. અત્યારે ફિક્સ નહોતી કેમ કે આવા ડિફરન્સ આપેલો હતો, એને તમે ટ્રાન્સફોર્મ કર્યું આ ટેબલમાં. તો ફાઇન્ડ શું કરવાનું છે, 3500 થી 4000 વચ્ચે આવતા હોય એવા પર્સનની સંખ્યા, એવી ઇન્કમ હોય 3500 થી 4000 વચ્ચે એ કેટલા પર્સન છે એ ફાઇન્ડ કરવાના છે. તો 4000 સુધી ખબર પડી ગઈ. 4000 અથવા 4000 કરતાં ઓછી ઇન્કમ હોય એવા 16000 પર્સન છે. હવે તમે 3500 અથવા 3500 થી ઓછી ઇન્કમ હોય એવા પર્સન ફાઇન્ડ કરી લ્યો. અને એવા પર્સન ધારો કે 3500 અથવા 3500 થી ઓછી ઇન્કમવાળા ધારો કે એક્સ મળે છે, એને હું એક્સ નામ આપું. હવે 16000 આપણે કેવા પર્સન હતા, જેવા 4000 અથવા 4000 કરતાં ઓછી ઇન્કમ હોય એમાંથી હું એક્સ બાદ કરી નાખું તો કેવા પર્સન મળે, 3500 થી 4000 ઇન્કમ હોય એવા પર્સન મળી જાય. તો આપણે ફાઇન્ડ શું કરવાનું, એક્સ બરાબર શું લેવાનું 3500, એટલે કે ટેબલ બનાવી અને 2000 આવશે, 200 નો આવે. એ રીતે ડેલ્ટા વાય મળે, ડેલ્ટા સ્ક્વેર y0 મળે, ડેલ્ટા ક્યુબ yx મળે. xn 3500 ક્યાં આવશે, નીચે આવશે. તો બેકવર્ડ યુઝ કરીશું. 3500 મીન ધારો કે અહીંયા ક્યાંક આવે અને 3500 અહીંયા આવે તો મીનથી નીચે છે એટલે ન્યૂટન આપણે બેકવર્ડ યુઝ કરીશું. બેકવર્ડ માટે xnની વેલ્યુ જોઈ, એક્સની વેલ્યુ શું લેવાની 3500, તો પીની વેલ્યુ મળશે -0.5. તો ફોર્મ્યુલાનો યુઝ કરી તો મળશે
એક્સની જગ્યાએ 3500 એટલે વાય 3500ની વેલ્યુ શું મળશે? આપણે આટલી મળી 15703. પોઈન્ટમાં પર્સન્ટ ન હોય એટલે બાકીના બધા નેગ્લેક્ટ કરી, કેમ કે પર્સન્ટની સંખ્યા પોઈન્ટમાં હોય નહીં. એટલે 15703 વેલ્યુ લઈ. હવે 16000માંથી એ બાદ કરી નાખી, જે આપણે અગાઉ કીધું હતું. એક્સની વેલ્યુ શું મળી આપણે? 15703. એમાંથી આપણે 16000 બાદ કરીએ તો 96% મળે. કેવા હોય? 3500થી 4000 ઇન્કમ ધરાવતા વ્યક્તિની સંખ્યા. એટલે અહીંયા આપણે યુઝ કર્યો ન્યૂટન બેકવર્ડનો.